મિત્રો, આજના વિડિયો લેક્ચર અંદર આપણે વાત કરવાના છે ધોરણ 11 વિષય ગણિત ચેપ્ટર નંબર 10 રેખાઓ. એની અંદર સ્વાધ્યાય નંબર 10.1 ને દાખલા નંબર 9 અને 10 એટલે કે એક્ઝામ્પલ 9, 10 ને આજે આપણે સોલ્વ કરવાના છીએ. લેક્ચર નંબર 8 છે આજનો. આગળના 1 થી 7 લેક્ચરો નીચેની ડિસ્ક્રિપ્શનની અંદર પ્લેલિસ્ટમાંથી તમને મળી જશે. ખાસ આગળના લેક્ચર ન જોયા હોય તો ખાસ એને જોજો. અને ચાલો આપણે શરૂ કરીએ વધારે સમય ન બગાડતા. અને ખાસ મહત્વપૂર્ણ બાબત, ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને જજો, જેનાથી તમે અવનવા મેથ્સને લગતા ઉપરાંત એજ્યુકેશન અપડેટને નિહાળી શકો. આગળ વધીએ. દાખલા નંબર 9 શું તમને કહેવા માગે છે? અંતરસૂત્રનો ઉપયોગ કર્યા વગર લખો. જો ખાસ વાંચવાનું, રકમ તમારે ખાસ વાંચવાની, ભૂલ કરવાની નહીં. ભૂમિતિના ચેપ્ટર હોય ને, રકમને તમારે ખાસ વાંચવાની, સમજવાની કે શું કહેવા માગે છે. ઉપયોગ કર્યા વગર કીધું છે. બોલો, બતાવો કે આ બિંદુ તમને 4 આપેલા છે. સમાંતર બાજુ ચતુષ્કોણના શિરોબિંદુ છે. સમાંતર બાજુ કોને કહેવાય? ખબર છે તમને મિત્રો? ન ખબર હોય તો હું તો સમજ તમને કહેવા માટે. સમાંતર બાજુ એટલે જેની સામેની બાજુ કેવી હોય? સમાન હોય. સમાન જેવું લાગે છે આમાં? હા, થોડુંક લાગતું હોય તો સમજી જવાનું છે. એટલે વ્યવસ્થિત ન થાય. પહેલું બિંદુ હું તો કહી દઉં -2 -1 4 0 3 3 અને -3 2 એ સમાંતર બાજુ ચતુષ્કોણના શિરોબિંદુ છે. અત્યારે હું એવું કહેતો નથી, પણ હું ખાલી આકૃતિ મેં દોરી નાખી. રેડી? તમારે ખાલી બતાવવાનું જ છે, એટલે તમે ખબર જ હશે કે એ હોય જ. પણ છતાં પણ આપણે ચેક કરીએ કઈ રીતના. હવે આપણે અંતરસૂત્રનો ઉપયોગ કરવાનો છે. અંતરસૂત્રનો ઉપયોગ કરો તો ખબર પડી જાય કે સામેનું અંતર સમાન હોય. પરંતુ આપણે અંતરસૂત્રનો ઉપયોગ કરવાનો નથી. તો શું કરશો? તો કે આપણે ઢાળનો ઉપયોગ કરશું, કારણ કે આપણે ઢાળ શીખ્યા છે. 2 સમાંતર રેખા હોય એનો ઢાળ કેવો હોય? સમાન. તો આનો ABનો અને CDનો ઢાળ સમાન હશે. BCનો અને ADનો ઢાળ સમાન હોવો જોઈએ. તો આપણે કહી શકીએ કે આપેલા 4 બિંદુ છે એ સમાંતર બાજુ ચતુષ્કોણના શિરોબિંદુ છે. ખબર પડે છે તમને? હાલો આગળ ચેક કરીએ. પહેલાં ABનો ઢાળ મેળવીએ. ABનો ઢાળ M1 કહું. સૂત્ર શું થાય? યાદ છે તમને? y2 - y1 છેદમાં x2 - x1. ઓકે, ડન. લખી દઉં અહીંયા M બરાબર y2 - y1 છેદમાં x2 - x1. આ સૂત્રનો આપણે ઉપયોગ કરવાના છીએ. y2 લખાવો 0 -1 જો માઇનસ છે એટલે માઇનસ પ્લસ કરી નાખું છું. 0 + 1 લખું છું. તમને એમ કહે સર કેમ +1 લખી નાખો? અહીંયા સૂત્ર માઇનસ લખ્યું, તો અહીંયા માઇનસ છે એટલે ભાઈ x2 - x1 4 -2 એટલે કે -+2 4 + 2. તો જવાબ શું આવે? 1/4 5 6. આવો જવાબ આવ્યો 1/6. બોલો, નીચેનો CDનો ઢાળ મેળવું. CDનો ઢાળ શું? M2. સૂત્ર લખાવો y2 - y1 3 - 2. બોલો કેવું આવ્યું? 3 - 2. 3 -+3 3 માં 2 જાય તો 1. 3 ને 3 6. એટલે આ તો સમાન આવ્યા. જો કેવા આવ્યા? સમાન. તો લખી નાખવાનું કે AB અને CDના ઢાળ સમાન હોવાથી કેવા છે? એ સમાંતર છે. તો હવે આ બાજુના ચેક કરીએ. પહેલાં તો AD હું ચેક કરું. AD ચેક કરતા બહુ આવડે તમને કોકની? ADનો ઢાળ M3. સૂત્ર લખાવો. અહીં શરૂ કરીએ આપણે નીચેથી. રેડી? 2 -1 એટલે 2 ને 1 3 2 + 1 -3 + 2 તો 3/-1. તો જવાબ શું આવ્યો? -3. રેડી? કારણ કે માઇનસ પ્લસ માઇનસ મોટા પદનું નિશાન એટલે -1. હવે ચેક કરીએ મિત્રો આપણે. AD હતું તો BC નો ઢાળ M4. સૂત્ર લખાવો. M4 નું નીચેથી જવાનું છે. 3 - 0 છેદમાં 3 - 4. 3 માં 0 જાય તો 3 3 - 4 મોટા પદની નિશાની -1. તો જવાબ શું આવ્યો? -3. તો એટલે આનો બંને જવાબ સમાન આવ્યો. જો ઢાળ સમાન આવ્યો તો આપણે લખી શકીએ કે AD અને BC નો ઢાળ કેવો છે? સમાન છે. આથી કેવા છે? સમાંતર છે. તેથી સામેની બી બધું સમાંતર છે. જો આ AB કયો, CD કયો અને AD અને BC સમાંતર છે. એટલે આપણે કહી શકીએ કે ચતુષ્કોણ AB
CD ના શિરોબિંદુ કોના છે? સમાંતર બાજુ ચતુષ્કોણના છે. રેડી? વધારે સમય ટૂંકમાં લખી નાખું છું કે ચતુના છે. ચતુ એટલે શું થાય? ચતુષ્કોણ. આગળ વધીએ દાખલા નંબર 10 તરફ. એકદમ સહેલો દાખલો છે દાખલા નંબર 10. પહેલાં જોઈ પછી ખબર પડે. દાખલા નંબર 9માં ખ્યાલ આવી ગયો? રેડી? ખાસ નીચે કોમેન્ટ કરીને જણાવજો એટલે મને ખ્યાલ આવી જાય, તમને ખ્યાલ આવી ગયો છે. આગળ વધીએ. દાખલા નંબર 10 આપણે જોઈએ શું કહેવા માંગે છે. 3 - 1 અને 4 - 2 ને જોડતી રેખાને એક અક્ષ વચ્ચેના ખૂણાનો માપ શોધો. અઘરો દાખલો છે આ કે સહેલો દાખલો છે? કે તમને બે બિંદુ આપેલા છે. માની લો કે A કીધું છે અને B બિંદુ કીધું. એ બે બિંદુ AB ને જોડતી રેખા. રેડી? કોઈ રેખા બને છે અને B ને જોડતી રેખા બને છે. હવે એક અક્ષ સાથેનો ખૂણાનો માપ શોધો. એટલે ઇન્સર્ટમાં તમને ઢાળ મેળવવાનું કીધું. તો શું મેળવવાનું કીધું છે? કે ઢાળ શું થાય? એટલે કે ઢાળ નથી મેળવવાનો, પરંતુ ઢાળ આપણે મેળવી પછી એના ઉપર ખૂણાનું માપ આપણે મેળવવાનું છે ઇન્સર્ટમાં. હવે જોઈએ કઈ રીતના, એટલે ખ્યાલ આવે હમણાં. AB અને x અક્ષ સાથે કીધું છે તો આપણે પેલા ઢાળ મેળવીએ. ઢાળ M બરાબર શું થાય? સૂત્ર શું આવે? y2 - y1 upon x2 - x1. y2 લખાવો -2, y1 -1 તો માઇનસ માઇનસ પ્લસ 1, કોઈ ના પાડે નહીં. x2 - x1, x2 4 - 3 ઉપર જાય માઇનસ પ્લસ માઇનસ -1, 4 માં 3 જાય તો 1, તો જવાબ શું આવ્યો? -1. તો m બરાબર જવાબ શું આવ્યો? -1. m બરાબર શું થાય? tan θ થાય. શું થાય? tan θ. કારણ કે ઢાળ બરાબર શું આવે? tan θ. કારણ કે x અક્ષ સાથેનો ખૂણો કીધો હોય ને, એટલે x અક્ષ સાથે ખૂણો મને tan θ નો જ બને. અને tan θ બરાબર -1, કે ઢાળ બરાબર m બરાબર શું થાય? tan θ સૂત્ર થાય. તો tan θ -1 ક્યારે હોય? tan θ -1 ક્યારે હોય? તો આ રીતે હોય જ્યારે θ કેટલાનો હોય? 45 નો હોય જ. પરંતુ એ 90 પ્લસ હોય ને 45, તો એ -1 થાય. પહેલા ચરણમાં નથી, જો આ બીજા ચરણમાં છે. 90 પ્લસ છે તો θ બરાબર શું થાય? બંનેનો સરવાળો 5, 135 હોય ને ત્યારે શું થાય? -1 થાય. θ બરાબર શું થાય? -1. આ રીતે ચરણ આપણે ચેક કરીએ તો પહેલા ચરણમાં 45 ધન હોય, તો આ 45 હોય કેવો હોય? એ ઋણ હોય, -1 હોય, એટલે કેટલા થાય? 135 નો ખૂણો થાય. તો 90 પ્લસ મેં 45 લખ્યા તો કેટલા થાય? 135 નો ખૂણો બનશે. તો આશા રાખું છું કે તમને ખ્યાલ આવી ગયો છે, આની અંદર સમજાઈ ગયું. તો દાખલા નંબર 10 એકદમ નાનો હતો પણ સમજવા જેવો હતો. તો આશા રાખું છું કે દાખલા નંબર 9 અને 10માં તમને ખ્યાલ આવી ગયો છે. કાંઈ પણ કન્ફ્યુઝન જેવું લાગે તો નીચે કોમેન્ટ કરજો. અને ખબર પડી ગઈ હોય ને તો મિત્રો કંઈક સારું એવું કોમેન્ટ કરજો. રેડી? જતાં પહેલાં એટલે અમને ખ્યાલ આવે કે તમને સમજાઈ ગયું છે અને અમારા ઉત્સાહમાં પણ વધારો થાય કે નહીં ભાઈ અમે જે તમને શીખવાડ્યું એ બરોબર જ છે અને તમને ખબર પડી ગઈ છે. રેડી? ઓકે. તો ખાસ મિત્રો, અને ખાસ ચેનલ ઉપર નવો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બીજા વિડીયો જોવા માટે અમારી ચેનલ પર તમે આવતા રહેજો. રેડી? તમે બધા આવકાર્ય છે ટેલિગ્રામ ગ્રુપમાં પણ જોડાતા રહેજો. અને કા ઉપરાંત તમે મને કોઈ પણ ઇન્સ્ટાગ્રામ, સોશિયલ મીડિયામાં ઇન્સ્ટાગ્રામ છે, ટ્વિટર છે, એમાં નવા નવા અપડેટ માટે મને ફોલો કરતા રહેજો. કારણ કે એમાં બધું પોસ્ટ મૂકતો હોય છે તમારા લાયક, એટલા માટે ખાસ. ફરી મળીશું. ત્યાં સુધી મિત્રો, જય હિન્દ, જય ભારત.